हेलो दोस्तों, હું અક્ષય પટેલ ઇંગ્લિશ વિથ અક્ષય યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજના વિડીયોમાં આપણે માય અને યોરના ઉપયોગ વિશે શીખવાના છીએ। માયનો ઉપયોગ કરીને આપણે મારું, મારી, મારો, મારા પરથી બનતા વાક્યો બનાવી શકીએ છીએ। હવે તેનો ઉપયોગ કેવી રીતે થાય છે તે આપણે ઉદાહરણથી સમજીએ। પહેલાં લખેલું છે માય નેમ, જેનું ગુજરાતી થાય છે મારું નામ। બીજા નંબર પર લખેલું છે માય મોમ, જેનું ગુજરાતી થાય છે મારી મમ્મી। ત્રીજા નંબર પર લખેલું છે માય બ્રધર, એટલે મારો ભાઈ। અને ચોથા નંબર પર લખેલું છે માય ફ્રેન્ડ્સ, એટલે મારા મિત્રો। હવે આ ચારે ચારનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવીએ। પહેલા નંબરનું વાક્ય છે મારું નામ રાહુલ છે। તો અહીં મારું નામ માટે આપણે માય નેમનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું માય નેમ ઇઝ રાહુલ। બીજું વાક્ય છે મારી મમ્મી ઘરે છે। તો મારી મમ્મી માટે આપણે માય મોમનો ઉપયોગ કરીશું અને વાક્ય બનાવીશું માય મોમ ઇઝ એટ હોમ। ત્રીજું વાક્ય છે તે મારો ભાઈ છે। તો અહીં મારો ભાઈ માટે આપણે માય બ્રધરનો ઉપયોગ કરીશું અને વાક્ય બનાવીશું હી ઇઝ માય બ્રધર। ચોથું વાક્ય છે મારા મિત્રો સારા છે। તો અહીં મારા મિત્રો માટે આપણે અંગ્રેજીમાં માય ફ્રેન્ડ્સનો ઉપયોગ કરીશું અને વાક્ય બનાવીશું માય ફ્રેન્ડ્સ આર ગુડ। તો આ રીતે આપણે માયનો ઉપયોગ કરીને વાક્યો બનાવી શકીએ છીએ। હવે આવે છે યોર। અહીં જે યોર છે તેના પરથી આપણે તારું, તારી, તારો, તારા પરથી બનતા વાક્યો બનાવી શકીએ છીએ। તેનો ઉપયોગ ઉદાહરણથી સમજીએ। પહેલાં લખેલું છે યોર નેમ, જેનું ગુજરાતી થાય છે તારું નામ। બીજા નંબર પર લખેલું છે યોર પેન, જેનું ગુજરાતી થાય છે તારી પેન। ત્રીજા નંબર પર લખેલું છે યોર સન, એટલે તારો દીકરો। ચોથા નંબર પર લખેલું છે યોર ફાધર, એટલે તારા પપ્પા। હવે આ ચારે ચારનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવીએ। પહેલા નંબરનું વાક્ય છે તારું નામ રોહિત છે। અહીં તારું નામ માટે અંગ્રેજીમાં યોર નેમનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું યોર નેમ ઇઝ રોહિત। બીજા નંબરનું વાક્ય છે આ તારી પેન છે। અહીં તારી પેન માટે અંગ્રેજીમાં યોર પેનનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું ધીસ ઇઝ યોર પેન। ત્રીજા નંબરનું વાક્ય છે તારો દીકરો હોશિયાર છે। અહીં તારો દીકરો માટે યોર સનનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું યોર સન ઇઝ ક્લેવર। ચોથા નંબરનું વાક્ય છે તારા પપ્પા અહીં છે। તારા પપ્પા માટે અંગ્રેજીમાં યોર ફાધરનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું યોર ફાધર ઇઝ હિયર। તો આ રીતે યોરનો ઉપયોગ કરીને આપણે જુદી જુદી રીતે વાક્ય બનાવી શકીએ છીએ। હવે માય અને યોરના કેટલાક ઉદાહરણો આપેલા છે તે આપણે જોઈએ। સૌપ્રથમ માય વિશે જોઈએ। માય હાઉસ એટલે મારું ઘર। માય સ્કૂલ એટલે મારી શાળા। માય બુક એટલે મારી ચોપડી અને માય સિસ્ટર એટલે મારી બેન। હવે યોર વિશે જોઈએ। યોર ફાર્મ એટલે તારું ખેતર। યોર કાર એટલે તારી કાર।
યોર ફોન એટલે તારો ફોન અને યોર અંકલ એટલે તારા કાકા. તો આ રીતે માય અને યોરનો ઉપયોગ કરી શકાય છે. Thanks for watching this video. See you in the next video with related topic. Till the time, bye bye and take good care of yourself.